માળિયાહાટીના તાલુકામાં વરસાદ ખેંચાતા મગફળીના પાકને નુકસાન થવાની દહેશત વચ્ચે ખેડૂતોએ પાકને બચાવવા પાણી પીવાનું શરૂ કર્યું હતું। મળતી વિગત મુજબ માળિયાહાટીના તાલુકાભરમાં ભીમ 11ના વાવણી લાયક વરસાદ પડી જતા ખેડૂતોએ મગફળીના પાકનું મોટા ભાગે વાવેતર કરવામાં આવેલ છે, જેને 25 દિવસ જેટલો સમય વીતી જવા છતાં વરસાદનો એક છાંટો પણ નથી પડ્યો। હાલ વરસાદ ખેંચાતા ખેડૂતોની મુશ્કેલીમાં ખૂબ જ વધારો થયો છે। મગફળીના પાકને મુરઝાતો બચાવવા ખેડૂતોએ ડ્રીપ એરિગેશન દ્વારા મગફળીના પાકને પાણી પાવાનું શરૂ કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે। હજુ લાંબો સમય વરસાદ ખેંચાશે તો મગફળીનો પાક નિષ્ફળ જવાની દહેશત ખેડૂતો સેવી રહ્યા છે। ઓછો વરસાદ થયો હોવાને કારણે કુવા અને બોર નવા પાણીની આવક થઈ શકી નથી, જેને કારણે ખેડૂતો પણ લાચાર થઈ ગયા છે। જગતનો તાત ઈશ્વર પાસે પ્રાર્થના કરે છે, પ્રભુ વહેલી તકે વરસાદ વરસાવો। રમેશ કારિયા, હિન્દ ટીવી ન્યૂઝ, માળિયાહાટી।